આ વિડીયોમાં આપણે ઇમ્પોર્ટન્ટ સ્ટ્રિંગના કન્સેપ્ટ ધેટ ઇઝ ઇન્ડેક્સિંગ અને સ્લાઇસિંગ ઓકે આ બંને વિશે જાણીશું. સૌથી પહેલા ઇન્ડેક્સિંગ વિશે વાત કરીએ, કારણ કે એના બેઝ ઉપર આપણે સ્ટ્રિંગ સ્લાઇસિંગના ઓપરેશન્સ કરી શકીશું. સ્ટ્રિંગ ઇન્ડેક્સિંગ શું છે? તો કે સ્ટ્રિંગમાં આવા ઘણા બધા અક્ષરો સ્ટોર થતા હોય છે. અહીંયા આપણે સ્ટ્રિંગ લખેલી છે 1 એપલ અ ડે કીપ્સ ડોક્ટર અવે. બરાબર છે, ઇંગ્લિશમાં એક કહેવત છે. ઓકે, તો આની લેન્થ કેટલી છે પહેલા તો જોઈએ આપણે, અને રન કરીએ. અને લેન str1 લખીએ. 34 લેન્થ છે. આમાં ટોટલ 34 કેરેક્ટર્સ છે. આટલું આપણે પહેલા શીખેલા છીએ આગળના વિડીયોમાં કે લેન્થ કઈ રીતે ફાઇન્ડ કરી શકાય. હવે ઇન્ડિવિડ્યુઅલ કેરેક્ટર્સ મારે જોઈતા હોય આ સ્ટ્રિંગના, કે મારે ફર્સ્ટ કેરેક્ટર જોઈએ છે શું છે, તો એના માટે મારે શું લખવું પડે? ફર્સ્ટ કેરેક્ટર જોઈતો હોય તો સ્ક્વેર બ્રેકેટમાં મારે ફર્સ્ટ કેરેક્ટરની ઇન્ડેક્સ લખવી પડે. ઓકે, તો ફર્સ્ટ કેરેક્ટરની ઇન્ડેક્સ પાયથન લેંગ્વેજમાં 0 થી શરૂ થાય છે. ઓકે, તો 30 કેરેક્ટર્સ આપણી પાસે, 34 કેરેક્ટર્સ આપણી પાસે અહીંયા છે. તો ટોટલ ઇન્ડેક્સ કેવી રીતે ગોઠવાશે? 0 થી લઈને ધીમે ધીમે ઇન્ક્રીઝ થશે, 33 એટલે કે 33 સુધી જશે, અને ટોટલ લેન્થ એવી રીતે 34 ડિસ્ટ્રીબ્યુટ થયેલી હોય છે. ઓકે, 1 થી 34 નથી. ઓકે, 1 થી 34 નથી, 0 થી 34 કરતા એક ઓછા એટલે કે 33 સુધી હોય છે. ઓકે, તો હવે આપણે આવું લખીએ str સ્ક્વેર બ્રેકેટ str1 છે આપણી સ્ટ્રિંગનું નામ, str1 સ્ક્વેર બ્રેકેટમાં 0, તો એ ફર્સ્ટ કેરેક્ટર કેપિટલ O આપણને આઉટપુટમાં આપવું જોઈએ આપે છે કે નહીં? તો આપણને આઉટપુટમાં ફર્સ્ટ કેરેક્ટર આપે છે. ઓકે, અહીંયા આપણે બોલવા માટે કેરેક્ટર્સ યુઝ કરીએ છીએ, પણ આ જે O છે એ પણ એક સ્ટ્રિંગ જ છે. ચેક કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકાય? તો કે ટાઈપમાં str1 આવું લખીએ તો એની ટાઈપ પણ તમને str જ મળે છે, ક્યાંય કેરેક્ટર લખેલું નથી. તો સિંગલ કેરેક્ટર પણ પાયથનમાં જ્યારે તમે અલગ કરીને ચેક કરો છો, એની ઉપર ઓપરેશન કરો છો, ત્યારે એ પણ એક નાની સ્ટ્રિંગ જ હોય છે કે જેમાં એક જ કેરેક્ટર હોય છે. ઓકે, અને આપણી સ્ટ્રિંગના ટાઈપ એ પણ સ્ટ્રિંગ છે. તો અહીંયા બંને જગ્યાએ સ્ટ્રિંગ જોવા મળે છે. str1 જોવો કે એની અંદરના કોઈ કેરેક્ટર્સને તમે ચેક કરો. ઓકે, તો હવે આપણે બીજા થોડા કેરેક્ટર્સ ચેક કરીએ. તો થર્ડ કેરેક્ટર છે ધેટ ઇઝ E. તો આપણે થર્ડ કેરેક્ટર જોઈતો હોય તો આપણે એના કરતા એક ઓછા લખવાના સ્ક્વેર બ્રેકેટમાં str1 સ્ક્વેર બ્રેકેટમાં 2, તો આપણને E મળે છે. ફોર્થ કેરેક્ટર છે ધેટ ઇઝ સ્પેસ. તો ફોર્થ કેરેક્ટર મારે જોઈએ છે તો 4 કરતા એક ઓછા 3 મારે લખવા પડે સ્ક્વેર બ્રેકેટમાં, તો મને ફોર્થ કેરેક્ટર મળે ધેટ ઇઝ સ્પેસ. તો અહીંયા બે ઇન્વર્ટેડ કોમા આપેલી છે, એની વચ્ચે સિલેક્ટ કરો તો અહીંયા બતાવશે એક સ્પેસ છે. ઓકે, તો આ રીતે તમને એક સ્પેસ મળશે. ઓકે, હવે પોઝિટિવ ઇન્ડેક્સિંગ ક્યાં સુધી જશે? તો કે લેન્થ કેટલી હતી? 34, તો 33 સુધી જશે. તો હું str1 33 લખું તો મને આ છેલ્લો કેરેક્ટર એક્સક્લેમેટરી માર્ક મળવો જોઈએ, તો મને અહીંયા મળે છે. ઓકે, તો પોઝિટિવ ઇન્ડેક્સિંગ 33 સુધી જાય છે. હવે આપણે એવું લખીએ સપોઝ str1 34, ઓકે, તો તરત ઇન્ડેક્સ એરર આપણને ઇસ્યુ થશે કે ભાઈ તમે ઇન્ડેક્સની રેન્જની બહાર છો, સ્ટ્રિંગ ઇન્ડેક્સ આઉટ ઓફ રેન્જ, એવું એનું ડિસ્ક્રિપ્શન તમને બતાવે છે. તો સ્ટ્રિંગની રેન્જની બહાર આપણે એમાંથી કંઈ રીડ કરવાની ટ્રાય કરી શકશું નહીં. બરાબર છે? હવે આપણે માઇનસમાં લખીએ str1 -1, તો આપણને આઉટપુટ મળે છે, અને એ શું મળે છે? છેલ્લું કેરેક્ટર મળે છે. ઓકે, -1 તો ના થવું જોઈએ,
રેન્જ તો હતી 0 થી 33. ઓકે, તો -1 માં આપણને એક્સક્લેમેટરી માર્ક આપે છે. હજી આગળ આપણે ચેક કરીએ, str1 -2, તો આપણને સેકન્ડ લાસ્ટ કેરેક્ટર y આપ્યું છે. ઓકે, તો માઇનસમાં પણ તમે ઇન્ડેક્સિંગ કરી શકો છો પાયથન લેંગ્વેજમાં. -1 એ રાઇટ મોસ્ટ કેરેક્ટર થશે, અને પછી -2, -3, -4 એવું કરશો તો ધીમે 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 કરતા તમે ડાબી બાજુના કેરેક્ટર્સ તરફ જશો. ઓકે, તો મેક્સિમમ કેટલામાં કેરેક્ટર માઇનસ થવો જોઈએ? તો કે અહીંયા માઇનસમાં ઇન્ડેક્સ -1 થી સ્ટાર્ટ થાય છે, એટલા માટે 34 -34 સુધી ઇન્ડેક્સ જશે. ઓકે, ફર્સ્ટ કેરેક્ટર માઇનસના મેથડથી જોતું હોય, આવું કરાય નહીં, પણ માઇનસની મેથડથી જોતું હોય તો -33 આપણે લખવું પડે. સેકન્ડ કેરેક્ટર આપણે જોઈતો હોય ને તો. કે 34 લખો તો ફર્સ્ટ કેરેક્ટર મળે છે, અને n જોઈતો હોય તો આપણે -33 લખવા પડે. તો માઇનસ વાળી ઇન્ડેક્સ શેના માટે આપેલી છે? તો કે માઇનસ વાળી ઇન્ડેક્સ જે છે એ જમણી બાજુ એન્ડિંગ સાઇડ સ્ટ્રિંગના ઓપરેશન કંઈ તમારે કરવા હોય અને બહુ ઇઝીલી થઈ જતા હોય તો એના માટે એક ફેસિલિટી આપેલી છે માઇનસ વાળું ઇન્ડેક્સ. ઓકે, અને પોઝિટિવ ઇન્ડેક્સ લેફ્ટ સાઇડને રિલેટેડ કંઈ કામ કરવા હોય સ્ટાર્ટિંગના, તો એનાથી ઇઝીલી થઈ જશે. ઓકે, તો આ જે કન્સેપ્ટ છે ધેટ ઇઝ સ્ટ્રિંગ ઇન્ડેક્સિંગ. શું યાદ રાખવાનું છે એમાં? સ્ટ્રિંગના બધા કેરેક્ટર્સને એક ઇન્ડેક્સ આપેલી હોય છે, એ ઇન્ડેક્સથી આપણે એ કેરેક્ટરને મેળવી શકીએ છીએ. ઓકે, એ ઇન્ડેક્સ 0 થી શરૂ થાય છે અને સ્ટ્રિંગની લેન્થ કરતા એક ઓછા ત્યાં સુધી આપણને અવેલેબલ હોય છે. આપણા એક્ઝામ્પલમાં 34 લેન્થ હતી તો 33 સુધી અવેલેબલ હતી. નેગેટિવ ઇન્ડેક્સિંગ પણ અવેલેબલ છે, -1 થી લઈને સ્ટ્રિંગની લેન્થ જેટલા માઇનસ સુધી. અહીંયા આપણે -1 થી લઈને -34 સુધી અવેલેબલ છે. નેગેટિવ ઇન્ડેક્સિંગ છે એ 1 થી સ્ટાર્ટ થાય છે, એટલે સ્ટ્રિંગની લેન્થ સુધી માઇનસમાં એક્સપાન્ડ થશે. ઓકે, તો આ સ્ટ્રિંગ ઇન્ડેક્સિંગ થયું. હવે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ જાણવાની છે, ઇટ ઇઝ ઇમ્યુટેબિલિટી. ઇમ્યુટેબિલિટી એટલે શું? તો કે સ્ટ્રિંગને તમે ચેન્જ કરી શકો નહીં. તમે આવી રીતે લખો str1, તો સ્ટ્રિંગ 1 બતાવે છે, તો પણ અહીંયા હું લખવાની ટ્રાય કરું, બરાબર છે, કે str1 0, બરાબર છે, અને ઓ ની બદલે હું લખું p, તો મને શું કહેશે કે ટાઈપ એરર, str ઓબ્જેક્ટ ડઝ નોટ સપોર્ટ આઇટમ અસાઇનમેન્ટ. એનું કહેવાનો મતલબ શું થાય છે કે તમે ઇન્ડિવિડ્યુઅલ મેમ્બર્સ જે છે સ્ટ્રિંગના, એટલે કે આ અક્ષરો, એને તમે ચેન્જ કરી શકતા નથી. ઓકે, એને તમે ચેન્જ કરી શકતા નથી, બરાબર છે. પણ એનો મતલબ એવું નથી કે str1 માં જે સેવ કર્યું આ વસ્તુ, તો એ કોન્સ્ટન્ટની જેમ એને એ રહેશે, પછી ચેન્જ જ નહીં થાય પ્રોગ્રામ દરમિયાન. str1 માં હું ન્યૂ સ્ટ્રિંગ ડેટા આવું સેવ કરી દઉં તો હવે str1 નો ડેટા ન્યૂ સ્ટ્રિંગ ડેટા થઈ જશે. પહેલા હતો આ 1 એપલ એ ડે કીપ્સ ડોક્ટર અવે. ઓકે, તો તમે એને જે સ્ટ્રિંગનું નામ છે એમાં નવી આખી સ્ટ્રિંગ નાખી શકશો, પણ ઇન્ડિવિડ્યુઅલ કેરેક્ટર્સ ચેન્જ નહીં કરી શકાય. ઓકે, તો આ જે કન્સેપ્ટ થયો ધેટ ઇઝ સ્ટ્રિંગ ઇન્ડેક્સિંગ. ઓકે, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્ટ્રિંગ સ્લાઇસિંગ વિશે જોઈશું.